તો મજા આવશે. નીચે બેસો તમે, નીચે ઉતાર. હવે આમાં છે ને હું આ વસ્તુ નાખીશ એટલે જોજો પછી આ પાણીમાં કેવું થશે ને તમે જોયું આ નાની એવી પડીકીમાં ખાલી પાવડર આવે છે ને હવે પાણીમાં નાખ્યો ને તો કેવો મોટો આમ જ્વાળામુખી કેમ ફૂટ્યો હોય એવી રીતે ગ્લાસમાંથી પાણી કેવું બહાર આવ્યું જોયું ને તમે બધાએ એટલે ને મેં ઈનો નાખ્યો તો પાણીમાં એ આપણે સોડા પીતા હોઈએ ને ત્યારે એવું થાય તમે જોયેલું છે એવું હવે એવી રીતે છે ને આપણે આ જુમીન ભાઈ છે એ પાછો ઈને પ્રયોગ ઈ કરશે ઓકે હા ભાઈ વાત